સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. મિત્રો, વેધર રિપોર્ટની અંદર આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજો મન મૂકીને વરસ્યા, લોકો પણ ખુશખુશાલ થઈ ગયા છે. તો મિત્રો, વાત કરીએ રાજ્યની અંદર મેઘરાજાનું આગમન થયું છે, જેમાં સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ મહેર કરી છે, જેમાં સૌરાષ્ટ્રમાં મોટાભાગના જિલ્લામાં વરસાદથી ખેડૂતોનો ખુશીનો માહોલ સર્જાયો છે. એક તરફ અમદાવાદ તરફના વિસ્તારોમાં વરસાદ હજુ મન મૂકીને વરસી નથી રહ્યો, જેથી લોકોને પણ છે એ સાંબેલાધાર છે, વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહી છે. ત્યારે આજે સૌરાષ્ટ્રના મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરી લોકોને ખુશખુશાલ કરી દીધા હતા. અમરેલીની વાત કરીએ મિત્રો, અમરેલીમાં સતત ત્રીજા દિવસે મેઘસવારી યથાવત છે. બાબર શહેરમાં 2 કલાકમાં જ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે, તો બાબરામાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ નોંધાયો છે. 3 દિવસમાં પડી રહેલા વરસાદને કારણે મિત્રો કાળુભાર નદીમાં નવા નીર આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે અમરેલી શહેરમાં પણ ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. અમરેલી શહેરમાં વરસાદનું આગમન થતાં વાતાવરણમાં પલટો આવ્યા, વરસાદના શહેરના રોડ અને રસ્તાઓ છે પાણીથી ભરાઈ ગયા હતા. જે શહેરીજનોમાં વરસાદના આગમનથી ખુશીનો લહેર ફેલાયો હતો. વરસાદી માહોલથી છે મિત્રો ગરમીમાં લોકોને છે અશાંતિની રાહત મળી હતી. પછી મિત્રો વાત કરી દઈએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથમાં ઉના શહેરમાં તાલુકામાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. અસહ્ય ગરમી બાદ છે મિત્રો વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. લાઠીની વાત કરીએ તો લાઠીમાં છે મિત્રો અમરેલી જિલ્લામાં ફરીવાર મેઘરાજાનું આગમન થયું હતું. લાઠીમાં નગરમાં વરસાદની માહોલમાં છે પવન સાથે વરસાદનું આગમન થતાં લોકોમાં ખુશીની લહેર છે દોડી ગઈ હતી. વરસાદના નગરમાં છે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને ખેડૂતોને આનંદ છવાયો હતો. ભાવનગરની વાત કરીએ તો મિત્રો ભાવનગર જિલ્લામાં પાલીતાણા સિહોરના જે વરલ ટાણામાં છે એ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડી જતાં ખેડૂતોને ખુશીની લહેર દોડી ગઈ હતી અને લોકોમાં વરસાદમાં છે એ નાહવાનો આનંદ લીધો હતો. બોટાદની વાત કરીએ તો બોટાદ શહેરના સહિત જિલ્લાઓમાં છે મિત્રો ગઢડા, રસાબ, બરવાડા, રાણપુર, પછી પાલિયાદ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની એન્ટ્રી થઈ હતી અને વરસાદના વિસ્તારોમાં છે પાણી ભરાયા હતા અને લાંબો સમય બાદ છે વરસાદ આવતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. સાવરકુંડલાની વાત કરીએ મિત્રો તો સાવરકુંડલામાં અનાધાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી અને અસહ્ય જે બફારા બાદ છે વરસાદ વરસતા લોકોના ઉકળાટમાંથી છે રાહત મળી હતી અને ગાજવીજ અને ભારે પવન સાથે છે વરસાદી વીજળી ગુલ થઈ અને જે અનાધાર વરસાદથી છે ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પછી મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં સિહોર, વરલર આજુબાજુ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો અને વરસાદને પગલે સિહોર તળાજા રોડ બંધ કરવામાં આવ્યો હતો અને વરલ ગામમાં આવેલી સ્થાનિક નદીનો પૂર આવી જતાં રસ્તો પણ બંધ કરવામાં આવ્યો હતો અને નાળાનું કામ ચાલુ હતું તેમાં પણ વરસાદ વરસતા ડાયવર્ઝનનો રોડ છે વરસાદથી પાણીથી ધોવાઈ ગયો હતો અને રસ્તા બંધ થઈ જવાથી નદીની બંને કાંઠે છે મુસાફરો, બહાર ગામના છે વિદ્યાર્થીઓ માટે અટવાયા હતા અને લોકોના ટોળા પણ પાણી જોવા માટે છે ઉમટ્યા હતા અને ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા અને ભાવનગરમાં આજે બીજા દિવસે પણ મેઘમહેર છે એ ચાલુ જ છે અને શહેરમાં અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને અસહ્ય બફારા બાદ છે વરસાદ શરૂ થતાં લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી. ગોંડલની વાત કરી દઈએ તો મિત્રો ગોંડલમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વરસાદ ધમાકેદાર બેટિંગ ખેડૂતો સહિત પ્રજાના આનંદની લાગણી સુકાઈ હતી, એટલે કે ફેલાઈ હતી. રાજકોટમાં મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો હતો અને જે મેટોડા ગામની આસપાસ પંથકમાં વરસાદ પડ્યો હતો અને GIDC મેટોડામાં જે વિસ્તારમાં વરસાદ આવતા ગરમીને લોકોને રાહત મળી હતી ને બીજી તરફ છે ગોંડલમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા ખાતે સારો એવો ધોધમાર વરસાદ છે ચાલુ, ઠંડીનું મોજું છે પ્રસરી વળ્યું હતું. વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય મિત્રો સુધી વિડીયોને અવશ્ય શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો.